ॐ नमोस्तु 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 नमो लोये श्रोत्रिकाणवर्ती अरहंताणम नमो लोये श्रोत्रिकाणवर्ती शीतानम नमो लोये श्रोत्रिकाणवर्ती आयरियाणम नमो लोये श्रोत्रिकाणवर्ती उज्जयनम नमो लोये श्रोत्रिकाणवर्ती शवशावनम ओंकार बिंदु संयुक्तम नित्यम ध्यायन्ति योगिनम कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। मंगलम भगवान वीरो मंगलम गौतमो मणि मंगलम कुंदकुंदार्यो जैन धर्मोस्तु मंगलम सर्वमंगल मांगल्यम सर्वकल्याण कारकम प्रदानम सर्वधर्माणम जैनम जयतु शासनम। नमः समय साराय स्वानुभूतिया चकास्ते चित स्वभावाय भावाय सर्वभावांतरक्षिते एगो में शाश्वतोपाग्नान दर्शन लखनऊ शेषा में बाहिरा बाबा शब्दों लखना मारो सुशाश्वत एक दर्शन नान लक्षण जीव छे बाकी बदा संयोग लक्षण भाव मुझती बाह्य छे हूँ एक शुद्ध सदा रूपी ज्ञान दर्शन मय करे कहने ते मारू जरी परमाणु मात्र नथी अरे जे जाणतो अरंत ने गुण द्रव्य ने पर ये पणे ते जीव जाने आत्मने तशुमो पामे लय करे नथी अप्रमत के प्रमत नथी जे एक ना एक भाव छे ए रीत सूद कथा इने जे ज्ञात ते तो तेज छे जेमने त्रतेमज ज्ञान नथी कारक नथी वेद करे जाने जे कर्मो दई निर्जरा बंध तेमज मोक्ष ने ध्रुव अचल ने अनुपम गति पामे सर्वे सिद्ध ने वंदी कहूँ सुत केवड़ी कथिता समय प्राप्त हो तुस्ताप निज ने मोक्ष पंथे ध्यान अनुभव तेह ने तेमाज नित्य विहार कर नहीं विहर पर द्रव्यो विषय ओम श्री नम सि देव्य नम सि देव्य नम सि देव्य। घना लोग ख्याल नहीं हुए एटले मानसो मने एम छे थोड़ा ओछा छे कई वांधो नहीं आपणे तो आपणी चर्चा जे चाले छे पूज्य गुरुदेव श्रीना प्रवचन में जे आज चर्चा आई है ने प्रवचन सार पर बहुत सारो खुलासो पूज्य गुरुदेव श्री द्वारा आयो है एना पर थोड़ी आप चर्चा लई ने अपने 192 गाथा अपनी चाले एना पर आप विचार करसू। पूज्य गुरुदेव श्री आज 232 गाथा जे प्रवचन सार पर चाली 232 गाथा एम आखी विधि बताई आखी विधि के सर्वप्रथम में प्रथम जीवे आत्मतत्व है एने समझव हो तो पहला में पहला एने शू करव जो एनु प्राथमिक निरूपण पहले थी चालू पूज्य गुरुदेव श्री आ गाथा में कहू के पहला में पहला तो एवो निर्णय करव जो कि कया आगम साचा है कोने आगम कहवाय आगम कोने लखेला होय एने साचा आगम कहवाय तीर्थंकर जिनेन्द्र परमात्मा की वाणी में जो ओम ध्वनि छूटे गणधर भगवान ने झीले अने आचार्य शास्त्र की रचना करे एवी सत्यवाणी जेने ग्रहण करेली होय खरेखर एने ज पहला में पहला तो आगम कहवाय आगमनी जो एने खबर न होय अने कोईपण पंथ होय कोईपण मार्ग होय एना शास्त्रों ने जो आगम मानी अने एनु ग्रहण करी लिए तो एनु खरेखर स्वहित न थाय एटले पहला में पहलो एने पदार्थनो पोताना स्वरूपनो निर्णय करवो होय पोताना तत्वनो निर्णय करवो होय पोताना शुद्धात्मानो निर्णय करवो होय पोतानो उत्पादवी ध्रुवोत्तम सत जे आखू छे एनो पण जो एने यथार्थ निर्णय करवो होय तो पहला में पहला एने आगम कया साचा छे ई पहला में पहला एने खबर होवी जोईए जेम के आपणे समयसार नियमसार अष्टपाउल एवा पंच परमागम जे आपणा छे पंचास्तिकाय नियमसार प्रवचनसार तो ये पंच परमागम आचार्य द्वारा लखायेला अने भावलिंगी संत जे प्रचुर स्वसंवेदन में झूलता होय जेने आनंदनी रमझट अंदर चालती होय एवा कोई मुनिराज के एवा आचार्य ने जयरे विकल्प आवे त्यारे ई विकल्पात्मक अवस्था में एनी शास्त्रों की रचनानू निरूपण करता होय खरेखर ए आगम ज के जेमा आचार्यनी अनुभूति
રૂપી કલમ એના ત્રિકાળી દ્રવ્યમાં બોળાયેલી હોય અને એ બોળાય બોળાઈને જે એની બહાર છાંટ આવે, ખરેખર એને આગમ કહેવામાં આવે. એના સિવાયના કોઈ પણ કહેવાતા આગમ હોય, જો એ કહેવાતા આગમમાં એ સત્યતા માની લે અને એ સત્યતા માની અને એને અગ્ર કરીને જો એ આગળ ચાલવા માંડે તો ખરેખર મૂળિયું ખોટું હોય, મૂળમાં જ જો ભૂલ હોય તો ખરેખર એના દ્વારા એનું કાર્યની સિદ્ધિ, સ્વસંવેદન, સ્વરૂપ અસ્તિત્વનું જ્ઞાન, શ્રદ્ધાને લીનતા એ ખરેખર એને થઈ ન શકે. એટલે પહેલાંમાં પહેલાં એણે એ નિર્ણય કરવો જોઈએ કે નિર્ણયમાં કે કઈ કયા આગમ સાચા, કોનું સાંભળવું, જ્ઞાની પુરુષ કોણ છે, ગુરુદેવ જે જ્ઞાની પુરુષ છે જેણે ખરેખર આગમોનો મર્મ આગમોના આચાર્યોના હૃદયમાંથી કાઢીને આપણને આપ્યો છે, તો ખરેખર પહેલાંમાં પહેલો તો એને એ ખ્યાલમાં હોવું જોઈએ કે આગમ કોને કહેવાય. જ્યાં સુધી આગમની જ ખબર ન હોય અને કોઈ પણ શાસ્ત્રો વાંચી અને એને સાચું માનવા માંડે, કારણ કે આપણે શું છે, ગુજરાતીઓમાં પણ ઘણી જગ્યાએ એવું બધું ચાલતું હોય છે. હિન્દી પ્રદેશમાં તો શું છે કે દિગંબર આમરાયની બધા એને એકદમ ખબર હોય છે, બધા એને બહુ પરિચય હોય છે. પણ આપણા ગુજરાતીમાં ઘણી જગ્યાએ જે જે અલગ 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 આપણાઈ ચાલતી હોય તો એમાંથી પણ કાંઈ વાત આવે તો લોકોને સત્ય લાગવા માંડે કે આ વાત આમ છે, આ વાત ત્યાંથી આવી છે, આ વાત એ સાચી લાગે છે. એટલે એ નિર્ણય કરતાં પહેલાં જ્યાં સુધી જો એને પંચ પરમાગમનો નિર્ણય જો સાચો ન હોય, એને એ જ ખબર ન હોય કે દિગંબર આચાર્યો દ્વારા લખાયેલા શાસ્ત્રોના નિમિત્તે જ મારું કલ્યાણ થશે અને એવા શાસ્ત્ર ઉપર જો એનું લક્ષ ન જાતું હોય, એવા દ્રવ્યશ્રુતને પણ ખરેખર એને એ દ્રવ્યશ્રુતની ખબર ન હોય તો એ ખરેખર અભ્યાસ કર્યા કરે પણ એ અભ્યાસમાં કાંઈ એની કાર્યસિદ્ધિ ન થાય. એમ પૂજ્ય ગુરુદેવશ્રી આજે એના ઉપર બહુ વિસ્તાર કર્યો, બહુ એટલે બહુ વિસ્તાર કર્યો કે વાસ્તવ સાચા આગમ વિના પદાર્થનો નિર્ણય કે પદાર્થનો નિશ્ચય ખરેખર જીવને થઈ શકતો નથી. એટલે સાચા આગમ પહેલાં તો કોને કહેવાય એ ખબર હોવી જોઈએ અને એ સાચા આગમના નિમિત્તે સાચા આગમમાં જે લખેલું છે, ભગવાનની વાણીમાં જે આવ્યું છે, આચાર્ય ભગવાને જે નિરૂપણ કર્યું છે એ ખરેખર જ્ઞાની પુરુષ દ્વારા સ્પષ્ટીકરણ કર્યું હોય અને એનો જો ખ્યાલ એને આવે તો જ ખરેખર એની કાર્યસિદ્ધિ સિદ્ધ થાય છે. આગમ સાચા ક્યાં છે અને એ આગમમાંથી આગમના સારભૂત અધ્યાત્મ કેવી રીતે કાઢવું એ જો એને ખ્યાલ આવી જાય તો જ ખરેખર એનું કાર્યસિદ્ધિનું કાર્ય સંપન્ન થાય છે. એમાં બીજી પૂજ્ય ગુરુદેવે આખા આગમમાં શું આવે, આગમમાં ઉત્પાદવી ધ્રુવોત્તમ સત કેવી રીતે હોય, એમાં ઉત્પાદવી કેવી રીતે થાય, ધ્રુવ કેવી રીતે રહીએ, ઉત્પાદ કેવી રીતે થાય, વ્યય કેવી રીતે થઈ જાય, કાયમી ધ્રુવ કેવી રીતે રહીએ, એવું પણ ગુરુદેવે આમાં બહુ સ્પષ્ટ કર્યું છે. એ કહે છે કે વાસ્તવમાં આગમ કે વિના પદાર્થો કા નિશ્ચય નહીં કિયા જા સકતા, ભગવાન સર્વજ્ઞ કી વાણી અભી તો સમયસાર પ્રવચનસાર નિયમસાર શાસ્ત્ર આદિ હૈ, ભગવાન કી વાણી હૈ, સંતો કી વાણી ભગવાન કી વાણી હૈ, આગમ કે બિના પદાર્થ કા નિશ્ચય નહીં કિયા જા સકતા, ક્યોંકિ અબ કારણ દેતે હૈ આગમ હી જિસમે ત્રિકાલ ઉત્પાદ વ્યય દ્રવ્યરૂપ તીન લક્ષણ પ્રવર્તે હૈ. ઉત્પાદ વ્યય દ્રવ્યરૂપ ત્રણ લક્ષણ, ત્રિલક્ષણી આત્મા છે કે જેમાં ઉત્પાદય છે, વ્યય છે અને ધ્રુવ સ્વરૂપ ત્રિકાળ એનું છે. એવો ઉત્પાદવી ધ્રુવ સ્વરૂપ આખો ત્રિલક્ષણી આત્મા છે, ત્રણ લક્ષણે પ્રવર્તે છે. એસે સકળ પદાર્થ સાર્થ કે, સાર્થ એટલે સમૂહ, સકળ પદાર્થ સાર્થ કે યથાતથ્ય જ્ઞાન દ્વારા સુસ્થિત અંતરંગ સે ગંભીર હૈ. ભગવાનને કહે વાચક શબ્દ, એ શબ્દ કી બાત ચલતી હૈ, શબ્દોમાં આગમમાં ત્રિકાલ એક તો ભૂત ભવિષ્ય ઓર વર્તમાન કી બાત ઓર ઉત્પાદ વ્યય ઓર ધ્રુવ કી બાત, આગમ મેં તીન પદાર્થ કી બાત આતી હૈ, કિસી ભી પદાર્થ કી તીનો કાલ કી બાત ઓર ઉસ પદાર્થ કી એક સમય કે ઉત્પાદ વ્યય ધ્રુવ કી બાત, દેખો એ સમજની ચાહીએ. એટલે પહેલાંમાં પહેલાં આગમનો નિર્ણય કરે પોતાના જ્ઞાન દ્વારા, કોઈ જ્ઞાનીના સંગ દ્વારા પોતે વિચાર કરે, આગમનો નિર્ણય કરે, પછી આગમ સાચા ક્યાં છે એ વિચારીને નિર્ણય કરે, પછી એમાં આગમમાં ઉત્પાદ વ્યય ધ્રુવોત્તમ સત ત્રિલક્ષણી આત્મા કેવો છે એનું નિરૂપણ આવે છે, એનો પહેલાં નિર્ણય કરે કે ઉત્પાદ કોને કહેવાય, વ્યય કોને કહેવાય, ધ્રુવ કોને કહેવાય. ઉત્પાદ છે એ એક સમયનું પરિણમન છે, વ્યય છે એ બીજે સમયે થઈ જાય છે અને ધ્રુવ કાયમી સત્તા છે. ઓલું એક સમયના પરિણમનની સત્તા છે ઉત્પાદ વ્યય, અને ધ્રુવ છે એ કાયમી સત્તા છે. એમ પહેલાંમાં પહેલાં ત્રિલક્ષણ દ્વારા પોતાનો જે આત્મા છે એના પદાર્થનો નિર્ણય કરે. એ ત્રિલક્ષણવાળો આત્મા છે એ પદાર્થનો નિર્ણય છે, એ
ખરેખર સ્વરૂપનો નિર્ણય નથી પણ પદાર્થનો નિર્ણય છે. પદાર્થમાં ઉત્પાદ વિધ ધ્રુવયુક્તમ સત ત્રણેય આવે છે. તો પહેલાંમાં પહેલાં એનો નિર્ણય કરે, પછી ભૂતકાળ એટલે શું, ભવિષ્યકાળ એટલે શું, વર્તમાનકાળ એટલે શું. ભૂતકાળમાં પર્યાયો થઈ ગઈ, વર્તમાનમાં પર્યાય પ્રગટ છે, ભવિષ્યમાં આવી પ્રગટ થવાની છે. અને હું તો ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ એવા ત્રિકાળના કોઈ ભેદ વિનાનો અખંડ ત્રિકાળ આત્મા છું, એવો નિર્ણય ધ્રુવ સ્વભાવનો કરે. એવા નિર્ણય માટે આજના પ્રવચનમાં ગુરુદેવે બહુ સ્પષ્ટતા અને એટલું બધું વજન મૂક્યું કે ભાઈ જ્યાં સુધી આવો નિર્ણય જીવને ન થાય ત્યાં સુધી ખરેખર એ ગમે તેટલો અભ્યાસ કરે પણ એ અભ્યાસ ફળીભૂત થતો નથી. એમ કરીને એટલી બધી ચર્ચા, એટલી બધી ચર્ચા પૂજ્ય ગુરુદેવશ્રીએ આજે કરી છે કે એમાં ઘણા વિષયો આવ્યા, ઘણા વિષયો એટલે એક પછી એક, એક પછી એક, એક પછી એક. ગુરુદેવ તો એની જે એની ધારા ચાલતી હોય તો એમાં એ વિષયો બધા આવ્યા જ કરે. એમાંથી જીવ કેટલું ગ્રહણ કરે છે એ તો એના ઉપર છે, પણ એમ કે ઘણો વિસ્તાર અને આ આખો ઉત્પાદવી ધ્રુવયુક્તમ સતનો જ વિસ્તાર કરી. અને પછી વાચક વાચ્યની પણ અમુક વાત ગુરુદેવે કહી કે સ્વપરને જાણવાની શક્તિ તો આત્મામાં છે અને સ્વપરને કહેવાની શક્તિ વાણીમાં છે, ભાષામાં છે. હવે એ જાણવાનું શક્તિ તો પોતાના આત્મામાં પડી છે, કહેવાની શક્તિ વાણીમાં છે. તો કહેવાની શક્તિ જે કહી રહી છે એનો જાણનાર આત્મા છે. જે ભાષાવર્ગણાનું પરિણમન ચાલી રહ્યું છે એ તો જળનું પરિણમન છે, તો ભાષાવર્ગણાનું પરિણમન છે. પણ ભાષાવર્ગણાના પરિણમનમાં પણ એટલી કહેવાની તાકાત છે મર્યાદિત કે સ્વ કોને કહેવાય, પર કોને કહેવાય, સ્વ શું અને પર શું, ભેદ જ્ઞાન કે સ્વ અને પરનું ભેદ જ્ઞાન કેવી રીતે ચાલે. સ્વપરને કહેવાની શૈલી ભાષાવર્ગણામાં છે, પણ એ સ્વપરની કહેવાની શૈલી જે વાચક કહેવામાં આવે છે એનું વાચ્ય એટલે કે એનું જાણવું એ આત્મામાં છે. એવું જાણવું એવો પદાર્થ આત્મા છે. સ્વપરનું જાણવું કે સ્વપર સ્વ કેવું છે ને પર કેવા છે, સ્વપરનું જાણવું એમાં મિથ્યા જ્ઞાન સમ્યક જ્ઞાનની ચર્ચા નથી. પણ સ્વપરને જાણવાની શક્તિ આત્મામાં છે, જાણવાની શક્તિ આત્મામાં છે. એ શક્તિ સ્વરૂપ પરિણમે કેવી રીતે એમાં પછી મિથ્યા દર્શન ને સમ્યક દર્શન આવે છે. પહેલાં તો શક્તિ છે જાણવાની, એક એનામાં સ્વપરને જાણવાની કે પોતે જાણનાર છે તો જાણનાર શું ન જાણે, તો એવી એનામાં એક શક્તિ પડી છે સ્વપરને જાણવાની. અને વાણીમાં કહેવાની શક્તિ પડી છે સ્વપરને, જેવું એને જાણવામાં આવે એવું જ વાણીમાં કહેવાની શક્તિ છે. ભાષા વર્ગણામાં એવું કહેવાનું પરિણમન ચાલે છે. તો એવું એક જાણવાનું શક્તિરૂપ સત્વ એની પાસે અનાદિથી પડ્યું છે, એ જાણનાર તત્વ છે. અને એ જાણનાર તત્વમાં જેવું સ્વપરનું જાણવું છે એવું જ કહેવું, એ એવું જ કહેવું એની વર્તમાન ભાષા વર્ગણાના પરિણમનમાં ચાલી રહ્યું છે. એટલે એ બે સત્તા બે એકબીજા બીજા સાથે નિમિત્ત નૈમિતિક સંબંધ કહેવાય, એને કહેવા માત્ર, ભાષા સાથે કાંઈ નિમિત્ત નૈમિતિક સંબંધ હોતો નથી જ્ઞાનને કે આત્માને. જ્ઞાનને અને આત્માને નિમિત્ત નૈમિતિક સંબંધ હોય તો એ જ્ઞાનમાં પરિણમન થાય, એમાં બાહ્યમાં જે કાંઈ પરિણમન હોય એ નિમિત્ત કહેવાય. અને એ જ્ઞાનમાં ઝલકે, જ્ઞાનમાં એવા જ્ઞેયાકાર બને તો એને નૈમિતિક પરિણમન કહેવાય. ભાષા વર્ગણામાં પરિણમન કેવું ચાલે છે એની સાથે આત્માને કે આત્માના જ્ઞાનને કાંઈ સંબંધ છે નહીં. માત્ર એમાં કહેવાની, સ્વપરને કહેવાની, કથન કરવાની શક્તિ છે એનામાં. તો એ કથન કરે છે કે આ સ્વ છે ને આ પર છે, આ મારું છે ને આ મારું નથી, એવું કથન કરવાની શક્તિ છે. પણ બીજું કાંઈ કરી શકે વાણી, વાણી કે ભાષા વર્ગણા એવી કોઈ શક્તિ નથી. આત્મામાં માત્ર જાણવાની શક્તિ છે, ભાષા વર્ગણામાં માત્ર સ્વપરને કહેવાની શક્તિ છે. એવો પણ એક એક વિષય આજે પૂજ્ય ગુરુદેવશ્રીએ બહુ સરસ રીતે લીધો હતો. એવી રીતે આ આખું પ્રવચન છે ને એમાં આગમ અને અધ્યાત્મનો સુમેળ કેવી રીતે કરવો એની વાત ખૂબ ગંભીરતાથી ગુરુદેવે આજે સ્પષ્ટ કરી હતી. હવે આપણી તો જે ચર્ચા ચાલે છે અને એક બીજી વાત પણ બહુ સારી એવી હતી, કર્તા બુદ્ધિની. અનાદિથી જીવને એમ કે કર્તા બુદ્ધિ ચાલી રહી છે, પરનું કરું, કુટુંબ પરિવારનું કરું, મારા શરીરનું કંઈક કરું, એક સમયની પર્યાયનું કંઈક કરું, એમ કરી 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 કરીને કર્તા બુદ્ધિનું પોષણ કરી રહ્યો છે. એમાં મૂળ શબ્દ ગુરુદેવે કર્તા બુદ્ધિ વાપરો છે કે કાંઈક પણ બહારનું કરવું, કાંઈક પણ પરનું કરવું, એવી જે ઈચ્છા વર્તે છે એને, એ ખરેખર મહા કર્તા બુદ્ધિનો, મહામિથ્યાત્વનો દોષ છે કે એને કાંઈક પણ કરવાની ઈચ્છા ઉઠ્યા જ કરે છે. હવે એ જાણનાર હોવા છતાં એ જાણવું છે સ્વભાવ ત્યાં જતો નથી અને કાંઈક ને કાંઈક કરવાની ઈચ્છા એને થયા કરે છે. કાં કાંઈક પરિવર્તન કરવાની ઈચ્છા, કાં કાંઈક સવડું કરવાની ઈચ્છા, કાં કાંઈક અવડું થઈ જાય તો આ કેમ થઈ ગયું એવો વિકલ્પ,
એમ કરી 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 અને કરતા બુદ્ધિનું પોષણ એને અનાદિથી ચાલી રહ્યું છે. કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક આપણે જો વિચાર કરીએ આખા દિવસનો, આપણને પોતાને ખ્યાલ આવે કે આપણે ક્યાં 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 આપણું લક્ષ ચાલ્યું જાય છે, આપણું જ્ઞાન ક્યાં ક્યાં પરોવાઈ જાય છે. પર સાથે તો કાંઈ સંબંધ નથી જ્ઞાનને, પણ પર સામું જોઈ અને પોતાનામાં વિભાવ ઊભો કરે છે, પોતાનામાં કરતા બુદ્ધિ ઊભી કરે છે. પરસામું જોયા કરે, જ્યાં સુધી પરસામું લક્ષ કર્યા કરે ત્યાં સુધી કરતા બુદ્ધિનો જન્મ થાય થાય અને થાય જ. એ કરતા બુદ્ધિ કેમ છૂટે કે અકર્તા સ્વભાવ હું છું એવો એને ખ્યાલમાં આવે તો જ ખરેખર કરવાપણું છૂટે. જાણનાર સ્વભાવ છું, અકર્તા સ્વભાવ છું, મારામાં માત્ર જાણવું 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 એ જ મારો વાસ્તવિક સ્વભાવ છે. કાંઈ પણ કરવું, જ્ઞાન ક્રિયાનું પણ કરવું એવો પણ આત્માનો સ્વભાવ નથી, કારણ કે કરવું આત્માના સ્વભાવમાં સમાતું જ નથી અને પરિપૂર્ણ જાણવું આત્માના સ્વભાવમાં સમાય છે. એટલે માત્ર જાણવું એવો જ ખરેખર આત્માનો સ્વભાવ છે, કારણ કે આત્મા માત્ર જાણનાર દેખનાર છે. એટલે કાંઈ કરી શકતો નથી, કરી શકું છું એવી ભ્રમણા જરૂર થાય છે એને, એનું નામ જ કરતા બુદ્ધિ છે. એને એમ થાય છે કે હું કાંઈક કરી શકું છું, એનું નામ જ ખરેખર કરતા બુદ્ધિનો જન્મ છે. પોતે જાણનાર હોવા છતાં જાણનાર સ્વભાવને ભૂલી અને કાંઈક પરનો કરતા અથવા તો કાં કાંઈક વિભાવ પરિણામનો કરતા અથવા તો કાં કાંઈક વિભાવ પરિણામને દૂર કરી અને સ્વભાવલક્ષી પરિણામનો કરતા હું છું એવી જે માન્યતા કરતા બુદ્ધિની અનાદિથી ચાલે છે, એ જ ખરેખર સમયે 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 એના અકર્તા સ્વભાવનો ખૂની છે. એ નિયમથી એના અકર્તા સ્વભાવને ભૂલે છે, નિયમથી એના જાણનાર સ્વભાવને છે ને એ તિરોભૂત કરી દે છે. એની દ્રષ્ટિમાં જ આવતો નથી અને કરવું એવું જ એની દ્રષ્ટિમાં આવ્યા કરે છે. કાંઈ પણ કરવું એ ખરેખર કરતા બુદ્ધિનો મોટામાં મોટો દોષ છે અને એ કરતા બુદ્ધિનો દોષ ખરેખર અકર્તા સ્વભાવની દ્રષ્ટિ, જ્ઞાતા સ્વભાવની દૃષ્ટિ, જાણનાર ચૈતન્ય પરમાત્મા હું છું. જેમ 320મી ગાથામાં આવે ને, હમણાં અમારે દેવલાલી 320 ગાથા ચાલી ને, 320મી ગાથામાં આચાર્ય ભગવાન શું દ્રષ્ટાંત આપે સૌથી પહેલામાં પહેલું, કે આ નેત્ર છે, નેત્ર એ શું કરે, નેત્ર કરે શું, હે નેત્ર માત્ર જાણ, નેત્ર માત્ર જોવે, જે કાંઈ થઈ રહ્યું છે એ બસ જોયા કરે, એ બીજું કાંઈ કરી ન શકે, એ ફેરફાર કાંઈ ન કરી શકે, માત્ર જોવે. હવે આ આ નેત્ર છે, આ નેત્ર શરીર પરિણામને પ્રાપ્ત છે, હે હવે એ નેત્ર શરીરના પરિણામ છે, એ શરીરના પરિણામ હાથ પગ ચાલે છે એમાં પણ કાંઈ શરીરના પરિણામમાં શરીરનું એક તત્વ છે આ આ ચક્ષુ, એ પણ કાંઈ કરી શકતું નથી. શરીરના પરિણામ, એ શરીરના પરિણામમાં આ શરીરની ચક્ષુ છે, એ શરીરની ચક્ષુ પણ કાંઈ કરી શકતી નથી. એ શરીરની ચક્ષુ પણ જોયા કરે છે કે શરીરમાં શું થાય છે, એ પણ કાંઈ કરી શકતી નથી. એમ આત્મા જાણનાર તત્વ છે, આત્મા દેખનાર તત્વ છે, એ જાણનારના પરિણામમાં પણ કાંઈ ફેરફાર કરી શકતો નથી. એ માત્ર જાણે છે, માત્ર દેખે છે. જેમાં ચક્ષુ છે એ આ હાથ પગનું પરિણમન ચાલે છે, હાથ આમ ગયો, પગ આમ ગયા, હે એને આ રીતે શરીરનું પરિભ્રમણ ચાલ્યા કરે છે અનાદિથી. એ પરિણમનમાં પણ ચક્ષુ શું કરે છે, એ ચક્ષુ માત્ર જોયા કરે છે, એ કાંઈ કરી નથી શકતી. એમાં એમાં આત્મા છે, જાણનાર તત્વ છે, અભેદ તત્વ છે, અખંડ તત્વ છે, એ માત્ર શું કરે, જાણનાર દેખનાર છે. એ જાણનાર દેખનાર એના પરિણામ થાય એમાં પણ કાંઈ ફેરફાર નથી કરી શકતો, એ માત્ર જાણનાર જ રહીએ છે. જેમ ચક્ષુ આ પરિણામમાં કાંઈ ફેરફાર કરી નથી શકતી, એમ આત્મા જાણનાર પણ પોતાના પરિણામમાં કાંઈ ફેરફાર કરી શકતો નથી. એવું જાણનાર દેખનાર તત્વ અનાદિથી એવું ને એવું રહી ગયું છે. અને આ પરની કરતા બુદ્ધિ, કોઈ પણ પરમાં કાંઈક હું કરું, કાંઈક હું એને ફેરફાર કરું, કાંઈક હું એને મારી તરફ લઈ આવું પરિણામને, એમ કરીને પરની ને પર્યાયની કરતા બુદ્ધિમાં જ ખરેખર અનાદિથી જીવનું વલણ, અકર્તા સ્વભાવનું ખરેખર વાસ્તવિક ખ્યાલ ન હોવાને કારણે, જ્ઞાતા સ્વભાવનો વાસ્તવિક ખ્યાલ ન હોવાને કારણે, જાણનાર દેખનાર સ્વભાવને અનાદિથી ભૂલો હોવાને કારણે, સમયવર્તી કરતા બુદ્ધિનું પરિણામ એની પર્યાયમાં બહિર્લક્ષે અનાદિથી ચાલી રહ્યું છે. અનાદિથી સમય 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 કરતા આ પરિણામ ચાલ્યા જ કરે છે. આખા દિવસનો પોતે વિચાર કરે ને, સવારે ઉઠ્યો હોય ત્યારથી રાત્રે જાય, જ્યારે એ રાત્રે સુવા માટે જાય ને, ત્યારે એ વિચાર કરે 15-20 મિનિટ કે આજે સવારથી રાત સુધીના મારા પરિણામ કેવા રહ્યા, મેં પ્રવૃત્તિ શું કરી આજે, તો એને ખ્યાલ આવે. આવું પ્રવચન સાંભળ્યું હોય ને કે કેટલી કરતા બુદ્ધિ થઈ જાય છે,
કેટલો પરિણામને ફેરવવાનો પ્રયાસ ચાલે છે, કેટલી પરિણામની સતતા છે, પરિણામની સટકારકતા છે, પરિણામની થવા યોગ્યતા છે, પરિણામ યોગ્યતા અનુસાર પરિણમે છે. એવું મેં હું કેમ માની નથી શકતો? આખા દિવસમાં મેં કેટલી વાર એવો વિચાર કર્યો કે આ પરિણામ તો થવાના હતા એમ જ થયા છે, એમાં મારે ફેરવવાનો પુરુષાર્થ કરવાની જરૂર નથી, કારણ કે હું ફેરવી શકતો નથી એટલે ફેરવવાનો પુરુષાર્થ કરવાની જરૂર નથી. જો કાંઈ ફેરવી શકતો હોય, એમાં કાંઈ કરી શકતો હોય, એને કાંઈ પોતાની તરફ લઈ આવી શકતો હોય તો એ પરિણામને ફેરવી નાખે તરત. તો ચતુર છે જીવ, એ શું કામ એવા અશુદ્ધ પરિણામ થવા જ દે? શુદ્ધ પરિણામ જ કરે ને, પણ એવી શક્તિનો અભાવ છે. પરિણામમાં કાંઈ ફેરફાર કરવાની શક્તિ ત્રિકાળી દ્રવ્યોમાં છે જ નહીં. જાણવાની પૂરી શક્તિ અને કરવાની એક ટકો પણ શક્તિ નથી એનામાં. એવી ચૈતન્ય વસ્તુ છે, એ અનાદિથી પોતાને ભૂલીને એ છે ને કરતા બુદ્ધિનું ઝેર એને અનાદિથી વર્તી રહ્યું છે. એ કરતા બુદ્ધિ અકર્તા સ્વભાવની દ્રષ્ટિ થતાં છૂટે છે. એ અકર્તા સ્વભાવ એટલે શું? અકર્તા સ્વભાવ કોને કહેવાય? ત્રિકાળી દ્રવ્ય કોને કહેવાય? શુદ્ધ ચૈતન્યપણું કોને કહેવાય? અનાદિ અનંતપણું કોને કહેવાય? નિત્ય શુદ્ધપણું કોને કહેવાય? એની આ એક અપૂર્વમાં અપૂર્વ 192મી ગાથા પ્રવચનસારની છે. આપણે થોડી ઘણી શરૂઆત કરેલી, પણ એમાં એટલું બધું રહસ્ય છે, એટલી બધી અદ્ભુત ગાથા છે. એ 192 ગાથા આપણે ચાલી ગઈ હમણાં, અહીંયા 8મા ભાગમાં છે. અને એમાં આખું સ્વરૂપ એટલું બધું આચાર્ય ભગવાને સ્પષ્ટ કર્યું છે. એમાં એમ કહેવા માગે છે કે હવે જો એનું મથાળું જ છે કે હવે ધ્રુવપણાને લીધે શુદ્ધ આત્મા જ ઉપલબ્ધ કરવા યોગ્ય છે એમ ઉપદેશે છે. શેને લીધે? હવે ધ્રુવપણાને લીધે. ધ્રુવપણાને લીધે એટલે કે ઉત્પાદ વ્યય તેમાં ન હોવાપણાને લીધે, એટલે કે શાશ્વત ધ્રુવપણું એનું સ્વરૂપ છે એવા હોવાપણાને લીધે, એટલે કે એની ત્રિકાળતામાં માત્ર ધ્રુવતા, ધ્રુવત્વ અને ધ્રુવ એટલું જ ભરેલું છે એવું એક એનું અખંડ ધ્રુવતા સ્વભાવ છે. એવું ધ્રુવપણાને લીધે શુદ્ધ આત્મા જ ઉપલબ્ધ કરવા યોગ્ય છે. ધ્રુવપણું છે આત્મામાં, આત્મા ધ્રુવ ધ્રુવતા અને ધ્રુવત્વ લઈને બિરાજમાન અખંડ છે, એટલે એ શુદ્ધ રહી ગયો છે. ઉત્પાદ વ્યયમાં આત્મા ગયો નથી ક્યારેય, ઉત્પાદ વ્યય ક્યારેય ત્રિકાળી દ્રવ્યોમાં ધ્રુવમાં આવ્યા નથી. માટે હવે ધ્રુવપણાને લીધે શુદ્ધ આત્મા જ ઉપલબ્ધ કરવા યોગ્ય છે એમ ઉપદેશ કરીને કથન કરે છે આચાર્ય ભગવાન. ધ્રુવપણું છે એટલે આત્મા શુદ્ધ રહી ગયો છે, એટલે એનું શુદ્ધપણું રહી ગયું છે. જો એ ઉત્પાદવીમાં પ્રસરી ગયો હોય, જો એ ઉત્પાદવી રૂપ થઈ ગયો હોય તો ઉત્પાદમાં તો અશુદ્ધતા છે, તો એની શુદ્ધતાને ખલેલ પહોંચી જાય. એટલે એનું ધ્રુવપણું એવું છે કે અનાદિ અનંત એની સત્તા ધ્રુવપણે રહી ગઈ છે, એમાં કાંઈ બનાવ બનતો નથી. એવો ને એવો, એવો ને એવો, એવો ને એવો, એવો ને એવો જાણનાર તત્વ છે જેમાં ચક્ષુ છે. એ ચક્ષુ શરીરના કોઈ પરિણામમાં પ્રસરતી નથી, એ એની પોતાની સત્તામાં જ રહીએ છે. એમાં આત્મા છે ધ્રુવ, એના પણ પરિણામ થાય છે, ઉત્પાદવ્યય થાય છે, પ્રતિ સમય થાય છે. અને ઉત્પાદવ્યયમાં પરના લક્ષે અશુદ્ધતા પણ આવે છે, પણ એવા શુદ્ધતા ને અશુદ્ધતા એવા કોઈ પણ પરિણામથી, કારણ કે સમયવર્તી પરિણામ હોવાને કારણે એ સમયવર્તી પરિણામ એ ખરેખર એમાં કદી ધ્રુવપણું એની શુદ્ધતાને શુદ્ધાત્મા ઉપાદેય છે, કારણ કે ધ્રુવપણું છે એમાં, એવા ધ્રુવપણાને છોડીને કદી અશુદ્ધતારૂપ પરિણમન કરતો નથી, ઉત્પાદવ્યયરૂપ પરિણમન કરતો નથી, અપરિણામી રહી ગયો છે એવું એનું ધ્રુવપણું છે, એવું એનું શાશ્વતપણું છે. એટલે આખી ગાથા છે એમાં ક્યાંય કોઈ જગ્યાએ પહેલામાં પહેલાં નાસ્તિથી કોઈ ચર્ચા નથી આવી, પણ પછી ટીકાકારે નાસ્તિથી વાત કરી અને અસ્થિની સિદ્ધિ કરી છે. જો આમાં લખે છે કે આ એ રીત દર્શન જ્ઞાન છે, ઇન્દ્રિય અતીત મહાપદાર્થ છે, માનું છું આલંબન રહિત જીવ શુદ્ધ નિશ્ચળ ધ્રુવ છે. કેવો છે પદાર્થ? કે એ જ્ઞાન દર્શનમય છે. પેલા તો જ્ઞાન દર્શનમય હોવાને કારણે એ અતિન્દ્રિય મહાપદાર્થ છે, એ અતિન્દ્રિય મહાપદાર્થ હોવાને કારણે એ ધ્રુવ રહી ગયો છે. એ ધ્રુવ રહી ગયો છે એટલે અચળ છે, ચડા ચડતા નથી એમાં. એ અચળ છે એટલે નિરાલંબન છે, એને કોઈનું આલંબન નથી, એને એટલા માટે એને શુદ્ધ કીધો છે. એ જ્ઞાન દર્શનમય રહી ગયો છે, જાણવા દેખવા રૂપે જ છે, જાણવા દેખવાની ક્રિયા રૂપે નથી, જાણવા દેખવાના સ્વભાવ રૂપે છે. એવો કોઈ અતિન્દ્રિય મહાપદાર્થ છે મારો, એવી મારી શાશ્વતતા અંદરમાં ભરેલી છે, એવી મારી અખંડતા, અભેદતા,
અપૂર્વતા એવી કોઈ લાક્ષણિકતા છે મારી કે હું જ્ઞાન દર્શનમય એવો અતિન્દ્રિય મહાપદાર્થ છું. એમાં લખે છે જ્ઞાનાત્મક, દર્શનભૂત, અતિન્દ્રિય મહાપદાર્થ, ધ્રુવ એવો અચળ નિરાલંબી હોવાને કારણે શુદ્ધ છે. એ જ્ઞાનાત્મક છે, દર્શનભૂત છે. જ્ઞાનાત્મક કીધું એટલે જ્ઞાનાત્મક એટલે જ્ઞાનનો સવિકલ્પ સ્વભાવ છે. જાણવું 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 જાણવું. આત્મામાં ગુણો જે છે એ ગુણો એવી રીતે જ્ઞાનાત્મક રહેલા છે કે એ ભેદરૂપે પણ જ્ઞાનાત્મકપણામાં જાણવું છે અને અભેદ જ્ઞાયક છે એવું પણ જ્ઞાનાત્મકપણામાં જાણવું સ્વભાવભૂત છે. ક્રિયાની ચર્ચા નથી. એટલે જ્ઞાનાત્મક કીધું, જ્ઞાનાત્મક. દર્શન ભૂત કીધું, દર્શન અને ભૂત. ભૂત એટલે હોવાપણું અને દર્શન એટલે દેખવું. એ દેખવાના હોવાપણે એ દર્શન ભૂત કહેતા આખા સ્વરૂપથી એની અભેદતા બતાવે છે. દર્શન ભૂત, દર્શન ભૂત, દર્શન ભૂત, શુદ્ધ ઉપાદાન ભૂત એમ દર્શન ભૂત. જ્ઞાનાત્મક એટલે જાણવું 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 એવો સ્વભાવ. દર્શન ભૂત એટલે દર્શનનો સ્વભાવ નિર્વિકલ્પ છે. દર્શનનો પોતાનો ત્રિકાળ સ્વભાવ નિર્વિકલ્પ છે. દર્શનમાં દેખવું થાય એ પર્યાયની ચર્ચા છે. આ તો એનો સ્વભાવ નિર્વિકલ્પ દેખવું. નિર્વિકલ્પ દેખવું અને સવિકલ્પ સ્વભાવમાં જ્ઞાનમાં જાણવું એ બેય છે ને એ સ્વભાવભૂત છે. એ સ્વરૂપને બતાવે છે, પોતાના અસ્તિત્વને સિદ્ધ કરે છે, પોતાની ત્રિકાળતાને સિદ્ધ કરે છે, પોતાના જ્ઞાયકને સિદ્ધ કરે છે, પોતાના અનંત ગુણાત્મક અખંડ અભેદ આત્માને સિદ્ધ કરે છે. એટલે એને એમ કીધું છે કે એ ધ્રુવપણાને લીધે, એ ધ્રુવપણાને લીધે કેવો રહી ગયો છે કે શુદ્ધ આત્મા જ ઉપલબ્ધ કરવા યોગ છે. ધ્રુવપણાને લીધે આત્મા શુદ્ધ રહી ગયો છે. એટલે કે એ જ્ઞાનાત્મક છે, એનો સ્વભાવ સવિકલ્પ જાણવું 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 છે. એ દર્શનભૂત છે, એટલે કે દર્શનભૂત એટલે કે એ એની સાથે જ વળગેલો છે, એની સાથે જ વીંટળાયેલો છે. એને દર્શનભૂત કહેવાય, એને નિર્વિકલ્પ સ્વભાવ કહેવાય. જ્ઞાન પણ એની સાથે જ વીંટળાયેલું હોવા છતાં એમાં અંદરમાં જેટલી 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 વસ્તુ રહેલી છે ત્રિકાળી દ્રવ્યમાં એનું જાણવું એ ભેદરૂપે પણ એમાં ચાલુ છે અને અભેદરૂપે પણ આખા આત્માનું જાણવું ચાલુ છે. ચાલુ છે એટલે ક્રિયા નથી, અહીંયા એક વર્તવું ચાલુ છે, સ્વભાવભૂત જાણવું ચાલુ છે. એવી એક જ્ઞાનાત્મક પણ છે સવિકલ્પ સ્વભાવ અને દર્શનભૂત પણ નિર્વિકલ્પ સ્વભાવથી રહેલું છે. એવું આ જાણવું દેખવું દર્શન જ્ઞાન, જ્ઞાન દર્શન, જ્ઞાનાત્મક અને દર્શનભૂત એમ સિદ્ધ કરે છે કે જ્ઞાનાત્મક હોવાને કારણે, દર્શનભૂત હોવાને કારણે આત્મા કેવો છે તો કે અતિન્દ્રિય મહાપદાર્થ છે. અતિન્દ્રિય અને એ મહાપદાર્થ, એ એવો મહાપદાર્થ છે અને એવું અતિન્દ્રિયપણું એમાં પહેર્યું છે. એવી અતિન્દ્રિયપણું સિદ્ધ કરવા માટે એકલી અસ્થિથી એને સિદ્ધ ન કરી શકે એટલે એમ કે ઇન્દ્રિયથી અતીત, ઇન્દ્રિયોથી અતીત એટલે કે ઇન્દ્રિયાતીત, એટલે કે ઇન્દ્રિયના કોઈ પરિણમન કે ઇન્દ્રિય ક્યારેય પણ એ અતિન્દ્રિય મહાપદાર્થમાં આવતી નથી. ઇન્દ્રિય સન્મુખનું જ્ઞાન પણ એમાં આવતું નથી. એવો એક અતિન્દ્રિય મહાપદાર્થ છે. ઇન્દ્રિય સન્મુખ થઈને જ્ઞાન વર્તે છે ને એને ભાવ ઇન્દ્રિય કહેવામાં આવે, એ સયોપસમ જ્ઞાન કહેવામાં આવે, એ ખંડ ખંડ થતું જ્ઞાન કહેવામાં આવે. એક ઇન્દ્રિયની સન્મુખ થઈ અને એક ઇન્દ્રિયના વ્યાપારની સન્મુખ જે જ્ઞાન પ્રવર્તે એ ઇન્દ્રિય જ્ઞાન છે. તો એ આ અતિન્દ્રિય મહાપદાર્થ છે. એ ઇન્દ્રિય જ્ઞાન, ઇન્દ્રિય જ્ઞાનના વિષયો અને ઇન્દ્રિય બધાથી રહિત એવો અતિન્દ્રિય મહાપદાર્થ છે. એ અતિન્દ્રિય મહાપદાર્થ શા માટે છે કે એ જ્ઞાનાત્મક છે, એ દર્શનભૂત છે. એનું જ્ઞાન ને એનું દર્શન ત્યાંથી ક્યાંય બહાર નીકળતા નથી, બહાર નીકળીને ક્યાંય ઇન્દ્રિયોનું લક્ષ કરતા નથી. ઇન્દ્રિયોનું લક્ષ ને ઇન્દ્રિયોનો સંગ કરનારનું જ્ઞાન છે તો સમયવર્તી જ્ઞાનનું પરિણમન છે. આ તો અતિન્દ્રિય મહાપદાર્થ છે, એ તો જ્ઞાનાત્મક છે, એ તો દર્શનભૂત છે. એ ક્યાંય બહાર નીકળતું જ નથી એનું જ્ઞાન. એનું દર્શન પણ ત્યાંને ત્યાં વિટળાયેલું રહીએ છે, એનું જ્ઞાન ત્યાં જાણવા રૂપે રહીએ છે. એવો એક કોઈ અતિન્દ્રિય મહાપદાર્થ, અતિન્દ્રિય આનંદમય પદાર્થ, એવો અતિન્દ્રિય આનંદથી ભરચક મહાપદાર્થ અંદરમાં ભરેલો છે એવી એની જ્ઞાનાત્મક ને દર્શનભૂત એવી સ્થિતિ છે. અને એવો અતિન્દ્રિય મહાપદાર્થ છે કે એ અતિન્દ્રિય મહાપદાર્થ કેવો છે તો કે એ ધ્રુવ છે. પછી કે એ અચળ છે. તો કે અચળ કેમ છે
તો કે એ અચળ ચડા ચડતા જ્યાં ચાલે છે પર્યાયમાં, એવી કોઈ પર્યાયો એનામાં છે જ નહીં. એ પર્યાયોથી પાર દ્રવ્ય છે. એ પર્યાયોનું પરિણમન ઉત્પાદ્ય રૂપ ચાલે છે, ત્યાં કદી જતો નથી. એ ઉત્પાદ્ય એમાં આવતા નથી, એમાં ચડા ચડતા વર્તે છે. હાની વૃદ્ધિ વર્તે છે પર્યાયોમાં. કોઈ વાર તીવ્ર રાગવાળી પર્યાય થાય, કોઈ વાર મંદ રાગવાળી પર્યાય થાય, કોઈ વાર તીવ્ર મિથ્યાત્વ થાય, કોઈ વાર મંદ મિથ્યાત્વ થાય, કોઈ વાર અજ્ઞાનરૂપી ભાવ એવો ચાલે અને કોઈ વાર મંદ અજ્ઞાનરૂપી ભાવ ચાલે. એવી જે હાનિવૃદ્ધિવાળી પર્યાયો જે કાંઈ ચાલી રહી છે, એ ચડા ચડતાવાળી પર્યાયો છે. તો એમાં કદી નહીં આવતો, કદી નહીં પ્રવેશતો, કે કદી એ પર્યાયોમાં નહીં પ્રવેશતી એવો કોઈ અચળ પદાર્થ છે. આ આખી ત્રિકાળી દ્રવ્યની સિદ્ધિ કરે છે. આ અપૂર્વથી અપૂર્વ ગાથા છે. એટલી અદ્ભુત ગાથા છે કે આમાં ત્રિકાળી દ્રવ્યોને પાંચ વિશેષણથી આખું વર્ણન કર્યું છે. પાંચ વિશેષણવાળો આત્મા નથી, આત્મા તો એક અખંડ વસ્તુ માત્ર છે. પણ એને એનો મહિમા કરવા માટે, એને નવાજવા માટે, એનો મહિમા અંદરથી આવે કે ઓહો હો હો, મારામાં બધું ભરેલું છે, મારી બહાર તો કાંઈ છે જ નહીં. જ્ઞાન જોઈ છી તો મારામાં છે, દર્શન જોઈ છી તો મારામાં છે, અતિન્દ્રિયપણું જોઈ છી તો મારામાં છે, અચળપણું પર્યાયથી પાર અચળ પદાર્થ તો પણ મારામાં છે. પછી કે એ નિરાલંબન છે, એને કોઈનું આલંબન જ નથી. કોઈનું આલંબન એ કદી લેતો જ નથી. તો નિરાલંબન રહી ગયો છે અનાદિથી. એટલે કે એવો ને એવો જ છે. આલંબન પર્યાય લેવા જાય છે બહાર, અને પર્યાય મારું આલંબન લેવા આવે છે. હું તો નિરાલંબન છું. પર્યાય દુઃખી હોય તો એ પર્યાય પરનું અવલંબન લે તો દુઃખી થાય છે, અને પર્યાયને જો સુખ જોતું હોય તો હું નિરાલંબન છું, એ મારું અવલંબન લે તો એ સુખી થાય છે. હું તો નિરાલંબન જ છું, હું તો સુખમય જ છું, હું તો અચળ છું, હું તો અતિન્દ્રિય મા પદાર્થ છું, હું તો જ્ઞાનાત્મક દર્શનભૂત છું. મારે કોઈનું આલંબન નથી લેવાનું, કારણ કે હું તો સુખમય છું. જે દુઃખી હોય એને સુખ પ્રગટ કરવું હોય તો નિરાલંબન હું પદાર્થ છું, મારું આલંબન લેવા એ આવે. હું તો નિરાલંબન છું, મારી સ્થિતિ જ નિરાલંબન રહી ગઈ છે. મારી સ્થિતિ શુદ્ધ છે, મારામાં નથી અશુદ્ધતા, નથી અજ્ઞાન ભાવ, નથી કોઈ મિથ્યાત્વ ભાવ, નથી કોઈ ઇન્દ્રિયવાળો ભાવ, નથી કોઈ ચડાચડતાવાળો ભાવ, નથી કોઈ આલંબનવાળો ભાવ. એ બધું પર્યાયમાં પરના લક્ષે પ્રવર્તે છે, અને એ પર્યાયમાં પણ પરનું લક્ષ છોડી અને સ્વના લક્ષે પ્રવર્તતો ભાવ, કે સમ્યક દર્શન ભાવ, વિતરાગી ભાવ, સમ્યક જ્ઞાનરૂપ ભાવ, અતિન્દ્રિય જ્ઞાનમય ભાવ, અચળરૂપ ભાવ, નિરાલંબન પ્રગટ થતો ભાવ, એવો ભાવ જે મને લક્ષ કરીને ઉત્પન્ન થાય છે, એ ભાવમાં પણ હું ક્યારેય આવતો નથી. એ ભાવ પણ મારો ભાવ નથી. એ ભાવ પણ મારો ભાવ નથી. મારો ભાવ તો શાશ્વત જ્ઞાનાત્મક છે, શાશ્વત દર્શનભૂત છે, શાશ્વત અતિન્દ્રિય મહાપદાર્થ છે, શાશ્વત અચળતા છે અને શાશ્વત નિરાલંબનતા છે. જે નવી નિરાલંબનતા પ્રગટ થાય છે, જે મને લક્ષ કરીને પ્રગટ થાય છે, એ બધી નવી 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 અવસ્થાઓ છે. ભલે એ શુદ્ધ હોય, ભલે એ અવસ્થા પણ નિરાલંબન હોય, પણ એ મારી અવસ્થા નથી. કારણ કે મારામાં અવસ્થા જ નથી, હું તો અવસ્થાઈ છું. એ પ્રગટ જે થાય છે, એ પર્યાય પર્યાયના સ્વભાવભૂત પ્રગટ થઈ છે. એ પર્યાય પર્યાયની યોગ્યતાથી પ્રયુક્તિ છે. એ પર્યાય યોગ્યતાથી પ્રયુક્તિ ત્યારે એમ કહેવાય કે એને મારો અવલંબન લીધું માટે પ્રયુક્તિ છે. પણ એ બધું પર્યાયનું પર્યાયમાં છે. હું તો શાશ્વત જ્ઞાનમય દર્શનભૂત, જ્ઞાનાત્મક દર્શનભૂત, અતિન્દ્રિય મહાપદાર્થ, અચળ અને નિરાલંબી છું. મારું સ્વરૂપ તો એવું ને એવું ને એટલું જ છે. જ્યારે પણ હું જોઉં છું તો મારું સ્વરૂપ મને એવું દેખાય છે. જોનાર ભલે પર્યાય હોય, જોનાર દ્રષ્ટિ સ્થાપનાર ભલે શ્રદ્ધાની પર્યાય હોય, જ્ઞાન કરનાર ભલે જ્ઞાનની પર્યાય હોય, લીનતા કરનાર ભલે ચારિત્રની પર્યાય હોય, પણ હું તો મારા સ્વરૂપમાં અનાદિથી લીનતા રૂપ જ રહેલો છું. મારામાં એવું એક સ્વરૂપ પડેલું છે કે એ સ્વરૂપ મારા આખા સ્વભાવને ક્યારેય છોડતું જ નથી. સ્વનું રૂપ કોને કહેવાય? સ્વરૂપ. હે, એ સ્વભાવને ક્યારેય છોડે નહીં. સ્વરૂપ, તો સ્વરૂપ એટલે શું? કે સ્વ તો ત્રિકાળી આત્મા, એના અનંત ગુણો, અને એ અનંત ગુણો અને આખો આત્મા, એનું રૂપ સ્વનું રૂપ. તો એવું રૂપ ક્યાં પડેલું છે?
કે એ ધ્રુવ છે, એની ધ્રુવતા એના ગુણમાં છે અને એનું ધ્રુવત્વ એની કારણ સુધ પર્યાયમાં પડેલું છે. તો એ આખો સ્વ છે જ્ઞાયક ભાવ, એના આનંદ ગુણો એના ભાવ રૂપે પડેલા છે અને એ સ્વભાવ છે, એ સ્વભાવ છે, એ સ્વભાવ છે. એવું જ આ અહીંયા એક એની ત્રિકાળતા પડેલી છે, એમાં સ્વભાવ જેવું જ અહીંયા સ્વરૂપ છે, એ સ્વનું રૂપ આમાં પડેલું છે. આખું સ્વ કેવો છે એવું રૂપ પડેલું છે અહીંયા ત્રિકાળતામાં, ત્રિકાળ જ્ઞાન દર્શનમાં, ત્રિકાળ કારણ સુત પર્યાયમાં, ત્રિકાળ ધ્રુવત્વમાં એવું આખું રૂપ પડેલું છે ત્યાં અંદરમાં. એક છે ને ધ્રુવ ચૈતન્ય પરમાત્મા, ત્રિકાળી ધ્રુવ દ્રષ્ટિનો વિષય, એમાં શું શું છે એમ કહે કે પહેલામાં પહેલાં આત્મા જાણો તમે, તો એમાં છે શું અંદરમાં? તો કે એમાં અંદરમાં એક તો અનંત ગુણ પડ્યા છે, તો અનંત ગુણની એક વ્યવસ્થા છે, એનો કોઈ જુદો પ્રકાર છે. પછી એનું એમ કે એક ત્રિકાળ જ્ઞાન દર્શનમય પણ એવું એક એનું ધ્રુવત્વ છે, તો એ બધી કારણ શુદ્ધ પર્યાયો છે. તો કે એનું પણ કોઈ જે એમાં પણ જે વસ્તુ પડી છે ને એનો પણ સ્વભાવ કોઈ જુદા પ્રકારનો છે. ગુણનો સ્વભાવ કોઈ જુદા પ્રકારનો છે, આ કારણ પણ પડ્યું છે એનો સ્વભાવ પણ કારણ શુદ્ધ પર્યાયનો જુદા પ્રકારનો છે. બેયનો એક વાત નથી, બેયમાં જુદી જુદી વાત છે. એટલે જેના વિભાગ પડે છે, એટલે જેને ધ્રુવ સામાન્ય અને ધ્રુવ વિશેષ કીધું છે. અહીંયા આખી ત્રિકાળી દ્રવ્યની ચર્ચા છે ને, એટલે આપણે ત્રિકાળી દ્રવ્યને સમજીએ છીએ. બધું એમાં અંદરમાં છે, બહાર તો કાંઈ છે નહીં, બહાર તો પરિણમન છે. હવે એ પરિણમન આવ્યું કેવી રીતે, એ પરિણમન શુદ્ધ કેવી રીતે થયું, હે પહેલાં તો પરિણમન પ્રગટ કેવી રીતે થયું અને એ પરિણમનમાં શુદ્ધતા કેવી રીતે આવી, આ બે વાત મૂળ છે. તો એ પરિણમન પ્રગટ કેવી રીતે થયું, તો એ અંદરમાં છે. પરિણમનમાં શુદ્ધતા કેવી રીતે આવી, એ પણ અંદરમાં પડ્યું છે. એટલે પહેલામાં પહેલાં પર્યાયને જોવાની બંધ કરવાની છે. પર્યાયમાં જે કાંઈ છે, પર્યાયમાં જે કાંઈ થાય છે, પર્યાયમાં જે કાંઈ આવે છે, એ બધું પહેલાં તો પડ્યું છે અંદરમાં, બહારથી તો કાંઈ આવતું નથી. પ્રાપ્તની પ્રાપ્તિ છે, તો પ્રાપ્ત તો સ્વરૂપ છે પોતાનું, એ જ્ઞાનાત્મક છે, દર્શનભૂત છે, અતિન્દ્રિય મહાપદાર્થ છે, એ ધ્રુવ છે, માટે એ શુદ્ધ છે અને એ અચળ છે અને નિરાલંબન છે. તો એ તો અખંડ પણ એવું પડ્યું છે બધું અંદરમાં, એ બધું અંદરમાંથી જ બહાર આવે છે, અહીંયાથી જ સર્વાણી ફૂટે છે. ધ્રુવનો પ્રવાહ અંદર ચાલ્યા જ કરે છે, ધ્રુવ પ્રવાહ, ધ્રુવ પ્રવાહ, ધ્રુવ પ્રવાહ, ધ્રુવની ધારા ચાલે છે આખી અંદર, ધ્રુવની ધારા નિરંતર ચાલ્યા કરે, ધ્રુવની ધારા. એની નિત્યતા એવી છે કે એ નિત્યતામાં ધ્રુવની ધારા અંદર ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. જાણવું દેખવું, જાણવું દેખવું, જાણવું દેખવું, એવો સ્વભાવ, સ્વભાવ, સ્વભાવ અને એનું સ્વરૂપ એ અંદરમાં વસેલું છે આખું. એવી એક ધ્રુવતા અને ધ્રુવત્વ લઈને બેઠેલો એક ધ્રુવ સ્વભાવ અંદરમાં બિરાજમાન છે. એને ધ્રુવ સામાન્ય અને ધ્રુવ વિશેષ રૂપી આખું અખંડ ધ્રુવ કહેવામાં આવે છે. દ્રષ્ટિનો વિષય, દ્રષ્ટિનો વિષય કેવો, એ પણ દ્રષ્ટિથી વાત છે. એ તો દ્રવ્ય જ છે, એ તો ત્રિકાળ છે, એ તો શુદ્ધ છે, એ તો અખંડ છે. દ્રષ્ટિનો વિષય એને કહેવામાં આવે છે. દ્રષ્ટિનો વિષય એટલે શું? દ્રષ્ટિ અને એનો વિષય એવું કાંઈ નથી. દ્રષ્ટિનો વિષય એટલે દ્રષ્ટિ જેને અહમ કરે એવી દ્રષ્ટિથી કાંઈ ચર્ચા નથી આમાં. દ્રષ્ટિના વિષયમાં તો દ્રષ્ટિ જ નથી, એનું નામ દ્રષ્ટિનો વિષય એટલે ત્રિકાળી દ્રવ્ય. એ ત્રિકાળી દ્રવ્ય કેવું છે? તો કે એ પર્યાય પ્રગટ થાય છે અને પર્યાય શુદ્ધ થાય છે. એ બધું ક્યાં પડ્યું છે? તો કે એ બધું પડ્યું છે અંદર ત્રિકાળી દ્રવ્યમાં, બહાર તો કાંઈ છે નહીં. જેટલું આવે છે એ તો બધું અંદરથી જ આવે છે, બહારથી તો કાંઈ આવતું નથી, બહારથી તો કાંઈ નથી આવતું, પણ પર્યાયમાંથી પણ કાંઈ પર્યાયમાં નથી આવતું. પર્યાયમાંથી જો કાંઈ પર્યાયમાં આવે તો પર્યાય તો એક સમયની છે, એક સમયની પર્યાયમાં આનંદ ગુણ તો છે નહીં. એક સમયની પર્યાયને પરદ્રવ્ય કેમ કીધી? કે અનંત ગુણ નથી એનામાં, એને આશ્રય લેવાની જરૂર પડે છે, એમાંથી નવી પર્યાય નથી આવતી. એ એક સમયનું સત છે, એ નાશવાન છે, એટલે એને પરદ્રવ્ય કહી દીધી. પરદ્રવ્ય પર સ્વભાવને હે કીધી એને 50મી ગાથામાં, અને 38માં કીધું નિયમ સમા સાતે તત્વોનો સમૂહ પરદ્રવ્ય હોવાને લીધે ઉપાદેય નથી. એટલું બધું પર્યાય માટે કીધું. હવે એમાંય જે પ્રગટતા થાય ને એ બધું અંદરમાં પડ્યું છે, એને ખબર નથી, એ જુદો વિષય. તો હવે એને ખબર પડી જાય તો એને વિચાર પછી દ્રવ્યનો કરવો, એને ખબર પડી જાય માટે વાત ચાલે છે. આ એને ખબર પડી જાય કે ભાઈ બધું અંદર જ છે દ્રવ્યમાં, બહાર તો કાંઈ છે નહીં, પર્યાયમાંય કાંઈ છે નહીં,
એ પર્યાય મારી સામું જોશે ને ત્યારે અંદરથી બધું આવવા માંડશે. તો પછી એ એને જો ખબર પડી જાય કે અંદરમાં જ બધું ભરેલું છે તો પછી એ પર્યાય બહાર જવા નાખે છે ને જે અનાદિથી, એ બંધ થઈ જાય કે મારું સુખ, મારો આનંદ, મારું ધ્રુવનું ધ્રુવત્વ અને એમાંથી પ્રગટ થતી મારી પર્યાયરૂપી ધ્રુવતા, એ પણ બધું અંદરમાં પડ્યું છે, બહાર તો કાંઈ છે જ નહીં. તો આખી અંદરમાં જે જ્ઞાનાત્મક દર્શનભૂત અતિન્દ્રિય મહાપદાર્થ અચળપણું અને નિરાલંબનપણું એવા પાંચ વિશેષણથી આખી અંદરની ધ્રુવની સ્થિતિને સિદ્ધ કરે છે. તો એ ધ્રુવ કેવો છે ખરેખર, એ ધ્રુવમાં શું પડેલું છે? તો કે એમાં બે વાત છે, બે ભાવ છે એમાં. એ બે ભાવ આપણા જ્ઞાનમાં ચોખ્ખા થઈ જાય ને તો એકદમ એવું છે. આપણે ચર્ચા ઘણી વાર થઈ છે પણ આ આખી સળંગ ચર્ચા છે. આપણે અલગ અલગ ચર્ચા ઘણી વાર કરીએ છીએ પણ ખરેખર ધ્રુવ એક છે, એની ધ્રુવતા છે, એના ગુણ છે, એનું ધ્રુવત્વ છે, એની કારણસૂત્ર પર્યાય છે. અને એ ધ્રુવતા છે, એ ગુણમાંથી પર્યાયોનો ઉત્પાદ થાય છે અને એ ઉત્પાદ થઈ અને એ ધ્રુવનું લક્ષ્ય કરે છે તો એ કારણસૂત્ર પર્યાયને કારણ બનાવે છે. બેયનું અંદરમાં રહેલું સત્વ છે, એ બેયનું સત્વ પ્રથક પ્રથક છે એટલે એ બે વસ્તુના નામ આપવામાં આવ્યા છે, એટલે એ બે વસ્તુ અંદર બતાવવામાં આવી છે, એટલે એને ગુણને જુદા પાડ્યા છે અને કારણસૂત પર્યાયને જુદી પાડી છે. આખું છે અખંડ એક અંદરમાં, અંદરમાં કોઈ વિભાગ નથી થઈ ગયા, અંદરમાં કોઈ જુદું નથી પડી ગયું ધ્રુવમાં કે ભાઈ આ વિભાગ આનો, આ વિભાગ આનો, આ વિભાગ, એ તો બધું અખંડ એક છે. પણ અખંડ એક હોવા છતાં એમાંથી જે કાંઈ પરિણમન ઉત્પાદરૂપ આવે છે, એ પરિણમન ઉત્પાદરૂપ આવે એ હંમેશા ધ્રુવમાંથી આવે. જો આ જ્ઞાન પ્રધાન વાત ચાલે છે અત્યારે, અત્યારે જે પર્યાયની ચર્ચા હવે ચાલુ થઈ એ જ્ઞાન પ્રધાન વાત છે. ઓલી જે વાત છે જ્ઞાનાત્મક દર્શનભૂત અતિન્દ્રિય મહાપદાર્થ અચળ ને નિરાલંબન આખો ધ્રુવ અખંડ છે, એ ધ્રુવ આખો પરમપરિણામિક ભાવવાળા ધ્રુવની ચર્ચા છે. હવે એ ધ્રુવમાંથી આ પર્યાય ઉત્પન્ન થઈ અને પર્યાય શુદ્ધ થઈ, તો એ કેવી રીતે થાય છે? પર્યાય ઉત્પન્ન થઈ પહેલાં તો અને પછી પર્યાય શુદ્ધ થાય છે, એટલે કે ઉત્પન્ન થાય ત્યારે જ શુદ્ધરૂપ પરિણમે છે. પણ પહેલાં તો ઉત્પાદનો કેવી રીતે થાય અને ઉત્પાદ જે થયો હવે એ શુદ્ધતારૂપ કેવી રીતે પરિણમે છે? તો એના માટે અંદરમાં દ્રવ્યમાં અનંત ગુણ પડ્યા છે અને અનંત ગુણની સાથે એની પૂજિત પંચમ ભાવની પરિણતિ પડી છે. આ બે અંદરમાં પડ્યા છે, ખાલી એક ગુણ જ છે એવું નથી, ગુણ જ છે એવું નથી, એની સાથે એની કારણસૂત પર્યાયો પણ છે. જો ગુણ છે એમ લેતા એ કારણસૂત પર્યાયો ગર્ભિત એમાં આવી જાય છે, એ નથી એવું તો છે જ નહીં. ખાલી ગુણથી ચર્ચા કરો તમે, ત્રિકાળી દ્રવ્ય અનંત ગુણાત્મક છે તોય વાંધો નથી કાંઈ, પણ એમાં અંદર ગર્ભિતપણે કારણસૂત પર્યાયો તો આવી જ જાય છે, એ નથી આવતી એવું નથી. કારણસૂત પર્યાયની ચર્ચા જે આવી છે નિયમસારમાં, હમણાં અમારે ત્યાંય ચર્ચા ચાલી હતી થોડી, એટલે આ વિષય તાજો છે. એટલે કારણસૂત પર્યાયની ચર્ચા જે નિયમસારમાં આવી છે એ બહુ પ્રયોજનભૂત આવી છે, એમને એમ નથી આવી. અરે એને તો કરી છે ચર્ચા, પણ ઓલા શ્રીમદ રાજચંદ્રજીના હાથમાં નિયમસાર નહોતો એવું તો એણે એ વાત ચર્ચા કરી છે. એમાં શ્રીમદ રાજચંદ્રની હાથ નોંધ છે, એમાં એણે એ વાત લીધી છે, એના હાથમાં નિયમસાર નહોતું આવ્યું. એટલે આ છે ને આત્મામાંથી આવતી વાત છે, આ કોઈ શાસ્ત્રમાંથી આવતી વાત નથી. અને પદ્મ પ્રમલધારી દેવ તો એમ કહી ગયા છે કે આ ગણધરોથી અને આચાર્યોથી પરંપરાએ ચાલી આવતી વાત છે, હું કાંઈ નવું કહેતો નથી, આમાં હું કાંઈ નવું લખતો નથી, જીનેન્દ્ર પરમાત્માથી આચાર્યોથી ગણધરોથી ગૂંથાયેલી આ વાત ચાલી આવે છે એ હું કહું છું, આ નવું કાંઈ કહેતો નથી, એમ કરીને એને ચર્ચા ઉપાડી છે. તો આ આખી અંદર સત્તા જે છે ને, અંદર સત્તામાં એક ગુણોનું એક સ્વાભાવિક છે, ગુણો સ્વાભાવિક પડેલા છે અને એક એની ગુણો સાથે રહેતી પૂજિત પંચમ ભાવની પરિણતિ એવી કારણસૂત પર્યાય પડેલી છે. હવે ઉત્પાદ થાય છે, એ ઉત્પાદ તો શું છે કે ગુણનો ઉત્પાદ છે, એટલે કે ગુણમાંથી ઉત્પાદ છે. ગુણોમાં અંશો પડ્યા છે બધાએ અને ગુણોમાં અંશોને ઉત્પાદ થવાની યોગ્યતા છે. શું કેવી યોગ્યતા છે? અંશ ઉત્પાદ થાય એની યોગ્યતા છે, એમાં રાગ થાય એવી યોગ્યતા છે કે હમણાં એમાં વિતરાગતા થઈ જાય એવી યોગ્યતા બહાર આવે છે એમ નથી. એ તો વિશેષ પરિણમન પ્રગટ થાય ત્યારની ચર્ચા છે. અંદરથી જે પર્યાયોનો ઉત્પાદનો અંશ આવે છે ને, અંદરથી બહાર આવ્યો ને અંશ, તો એક ગુણ છે એમાં, ધારો કે સમજો કે 1000 અંશ છે,
આ તો દ્રષ્ટાંત ઉપર વાત છે, એમાં તો અનંત અંશ છે. પણ હવે અનંત અંશ છે એમાંથી ધારો કે એક અંશનો કાળ આવ્યો બહાર નીકળવાનો, આખો ગુણ છે ને અંશી છે, એમાં એક અંશનો બહાર નીકળવાનો કાળ આવ્યો, તો એ જે અંશનો ધારો કે 50 નંબરની પર્યાય છે, એ 50 નંબરની પર્યાય પ્રગટ થઈ બહાર, તો અંદરમાં 50 નંબરનો જે અંશ હતો આખા અંશીમાં, એ અંશનો ઉત્પાદરૂપ થવાનો સ્વકાળ આવ્યો, ઉત્પાદરૂપ થવાનો. એ અંશમાંથી કાંઈ સુત્તારૂપ કે અસુત્તારૂપ પરિણમન થવાનો કાળ નથી, ત્યાંથી માત્ર ઉત્પાદ થવાનો જ કાળ છે, ઉત્પાદરૂપ ક્રિયા થવાનો સ્વકાળ આવ્યો. અંશ જે છે એ અંશ પારિણામિક ભાવે હતો, હવે પારિણામિક ભાવે સમજો કે અહીંથી ઉત્પાદનો થયો, તો એ અંશની ઉત્પાદ થવાની એ સમયે યોગ્યતા છે, એને એ સમયે 50 નંબરના અંશની ઉત્પાદ થવાની યોગ્યતા છે, તો 51 નંબરના અંશની ઉત્પાદ થવાની યોગ્યતા નથી, એની શક્તિરૂપ રહેવાની યોગ્યતા છે. અને 49 નંબરનો અંશ છે એની વ્યયરૂપે પારિણામિક ભાવે રહેવાની યોગ્યતા છે, અને 50 નંબરનો અંશ છે એની ઉત્પાદ થવાની યોગ્યતા છે, ઓની વ્યયની યોગ્યતા છે, આની ઉત્પાદ થવાની યોગ્યતા છે, ભવિષ્યનો 51 નંબરનો અંશ છે એની શક્તિરૂપ રહેવાની યોગ્યતા છે. તો એ યોગ્યતાઓમાં ક્યાંય રાગ નથી, એમાં ક્યાંય મિથ્યાત્વ નથી, એમાંથી કોઈ વિતરાગતા પ્રગટ થઈ જાય છે એમેય નથી, એમાં તો ખાલી પ્રગટ થવાના અંશની, પ્રગટ થવાના અંશની યોગ્યતા છે માત્ર. એમ કે ને કે ભૂત ભવિષ્યની યોગ્યતા છે અંદરમાં, એમ આવે ચિત્ત સામાન્યમાં ચૈતન્યની સર્વ વ્યક્તિઓ અંતર્મગ્ન પડી છે. તો હમણાં મને કોઈ પ્રશ્ન કર્યો યાર, એ કે તો પછી જ્યાં યોગ્યતા પડી હોય તો રાગ અંદર જ થઈ ગયો, તો રાગ અંદર થતો જ નથી, રાગ થવાની યોગ્યતા નથી પડી અંદર, અંદર અંશ પ્રગટ થવાની યોગ્યતા છે, અંશના ઉત્પાદ થવાની યોગ્યતા પડી છે, એને યોગ્યતા કહેવામાં આવે છે. રાગ કે વિતરાગ થાય એ તો એની ઉત્પાદની પરિણમનની સ્થિતિ હોય, એના ષટકારકથી એમાં પરિણમન જે થવાનું હોય, બાહ્યમાં નિમિત્ત નૈમિત્તિક સંબંધ હોય, બાહ્યમાં અનુદય ઉદય કે અભાવની સ્થિતિ હોય કર્મની, અને અહીંયા વર્તમાનમાં પરિણમનની સ્થિતિ હોય, એ પરિણમનની સ્થિતિ તો ત્યાં એની સાથે નિમિત્ત નૈમિત્તિક સંબંધથી ગૂંથાયેલું છે, અને એ સમયની સ્થિતિને તમે વર્તમાનથી જુઓ તો એ ક્ષણિક ઉપાદાનથી એની સુત્તા કે અસુત્તા પ્રગટ થાય છે. પણ અહીંયાથી કાંઈ સુત્તા કે અસુત્તા આવે છે એમ પહેલામાં પહેલાં નથી, પહેલામાં પહેલાં અંદરથી ઉત્પાદ થવાનું પરિણમનની યોગ્યતા છે, અંદરથી એ ઉત્પાદ જ થાય છે, અંદરથી અંદરથી કાંઈ અહીંયા સુત્તા સુત્તાનો જન્મ કાંઈ છે જ નહીં કાંઈ, કેમ કે ત્રિકાળી દ્રવ્ય તો શુદ્ધ છે, તો સુત્તાનો જન્મ તો થાય ને, અસુત્તાનો ન થાય. તો કે જો સુત્તાનો જન્મ થાય દ્રવ્યમાંથી, તો અત્યારે જે અસુત્તાનો જન્મ છે એનું શું? તો કોઈને અસુત્તા થાય જ નહીં, તો બધા સમય દ્રષ્ટિ થઈ જાય. જો આત્મામાંથી સુત્તાનો જન્મ થતો હોય તો કોઈ મિથ્યા દ્રષ્ટિ જ ન રહીએ ને, સમયે સમયે જન્મ તો થાય છે પર્યાયનો ઉત્પાદરૂપ, તો બધા સમયક દ્રષ્ટિ થઈ જાય. હવે જો એમાંથી અશુદ્ધતાનો જન્મ થતો હોય તો બધા મિથ્યા દ્રષ્ટિ જ રહીએ, કોઈ સમયક દ્રષ્ટિ જ ન થાય. માટે અંદરથી સુત્તા કે અશુદ્ધતાનું કાંઈ છે નહીં, અંદરથી અંશ, જે અંશનો ક્રમ છે, જે અંશની સ્થિતિ ઉત્પાદ થવાની આવી છે, જેનો સ્વકાળ પાયકો છે, એવો અંશ ઉત્પાદ રૂપે પહેલાં તો બહાર આવે છે. આ ગુણની ચર્ચા ચાલે છે, ગુણમાં આવું છે. ગુણ તો અપરિણામી છે, ગુણ તો શુદ્ધ છે, ગુણ તો અંદર અભેદપણે દ્રષ્ટિનો વિષય છે, પણ પરિણમનની જે ચર્ચા છે તો એ ગુણનું પરિણમન છે, એટલે ગુણમાંથી પરિણમન ઉત્પાદ રૂપે થયું એમ કહેવામાં આવે છે. તો એ અંશ પ્રગટ તો થઈ ગયો, હવે એ અંશમાં શુદ્ધતા માટે શું? અંશ શુદ્ધ પણ થવો જોઈએ ને, અંશ શુદ્ધ ન થાય તો પ્રગટ થયા કરે, તો અશુદ્ધ થયા કરે, અશુદ્ધ થયા કરે, અશુદ્ધ થયા કરે. તો કે પ્રગટ થવાનું સત્વ એ તારામાં પડ્યું છે, અંશ તે ઉત્પાદ થવાનું એ ગુણમાં છે સત્વ, અને એની શુદ્ધતાનું સત્વ એ તારામાં છે, એ કારણ શુદ્ધ પર્યાયમાં પડ્યું છે એનું કારણ. એટલે પ્રગટ થવાનું સત્વ પણ ગુણમાંથી અંશ રૂપે છે, અને એ અંશની શુદ્ધતા પ્રગટ થવાનું સત્વ પણ તારામાં ત્રિકાળ પડ્યું છે. જ્યાં આ હું છું એમ તું પરિણામ, ત્યાં ત્યાંથી તને કારણ મળી જાય છે. જે કાંઈ છે એ બધું અંદરમાં જ છે, ખોટો બહાર છે ને એ એની પર્યાયને રખડાવે છે.
અંદરના સ્વરૂપનો જો આવી રીતે વિચારે કરે ને તો એનો ઉપયોગ છે ને અંદર જ રહીમાં કરે, ભલે એ ગુણના ભેદમાં રમે, ભલે એ કારણસૂત પ્રિયના ભેદમાં જાય, પણ એ તો બધું ત્યાં અભેદ જ છે. એ ઉપયોગ જ્યાં એ અભેદના ભેદમાં જ્યાં વિચાર કરવા ચડશે ને ત્યાં અભેદમાં ચાલ્યો જશે ફાટ કરતો. પણ જો એ પરના જ વિચાર કરશે, પર્યાયની અશુદ્ધતાના જ વિચાર કરશે, મોરાગ દ્વેષના વિચાર કરશે, પર્યાય શુદ્ધ કેમ નથી થતી એ વિચાર કરશે, પર્યાયમાં અશુદ્ધતા ચાલી જ આવે ધારાવાહિક એમ જ વિચાર કર્યા કરશે, તો એની શુદ્ધતા કદી પ્રગટ નહીં થાય. પણ પ્રગટ થવાનું કંઈક અંદર છે, પ્રગટ થાય છે એવો ગુણ અંદર છે, અને શુદ્ધતા એમાં આવે છે એવું કારણ પણ અંદર પડ્યું છે. બહાર તો કાંઈ છે જ નહીં, પર્યાયમાંથી પર્યાય પ્રગટ થાય એવો કોઈ પર્યાયમાં ગુણ નથી, એ ગુણ તો દ્રવ્યમાં છે એટલે અહીંયાથી પર્યાય પ્રગટ થાય છે. અને પર્યાયમાં શુદ્ધતા પ્રગટ થાય એવી પર્યાયમાં શુદ્ધતાનું કોઈ અહીંયા કાંઈ ભંડાર જ ભર્યો કે પર્યાયમાંથી શુદ્ધતા પ્રગટ થઈ જાય, દ્રવ્યમાં ભંડાર ભર્યો છે તો એવું કારણ પણ એ દ્રવ્યમાં છે. તો ઉત્પાદ પણ અહીંથી થાય છે, કારણ પણ અહીંથી મળે છે, તો જોવાનું માત્ર અહીંયા અખંડને છે. એટલે અહીંયા આચાર્ય ભગવાન આવી ગાથાઓ મૂકે છે કે જ્ઞાનાત્મક છે, દર્શનભૂત છે, અતિન્દ્રિય મહાપદાર્થ છે, એ અચળ છે અને નિરાલંબન છે. આલંબન એને છે જ નહીં, ચળાચળપણું છે જ નહીં, ઇન્દ્રિયના સંગવાળું ઇન્દ્રિય જ્ઞાન એને છે જ નહીં, મિથ્યા દર્શન પણ એને છે જ નહીં, સમ્યક દર્શન પણ એ નથી, તો મિથ્યા દર્શનપણાનો તો પ્રશ્ન જ ક્યાં આવે છે? આ તો દર્શનભૂત જ કીધો એને. સમ્યક જ્ઞાન પણ એ નથી તો પછી મિથ્યા જ્ઞાનપણાનો પ્રશ્ન જ નથી, આ તો એને જ્ઞાનાત્મક કહી દીધો. એમ કહીને આખી ધ્રુવની સત્તા સિદ્ધ કરે છે, આખી એની અખંડ સત્તા, શાશ્વત સત્તા, એકરૂપ સત્તા, કે એવો ને એવો ધ્રુવ રહી ગયો છે. એ ધ્રુવ ક્યાંય પર્યાયને કારણ બનવા નથી જતો, ધ્રુવ તો અકારણ પરમાત્મા છે. એ કાંઈ એમ નથી કે એ આમ જાય છે આમ કે હાલો ભાઈ હું પર્યાયને કારણ બનાવું એટલે પર્યાય શુદ્ધ થઈ જાય, તો કે એ તો અકારણ જ છે, એ કોઈનું કારણ બનવા જતો નથી. પણ પર્યાયને શુદ્ધતા પ્રગટ કરવી હોય તો એ એને કારણ બનાવે છે, ત્યારે એનું નામ કારણ પરમાત્મા પડે છે, એ તો પોતે અકારણ જ છે. જો એ કારણ હોય ને તો કોઈને અશુદ્ધ પર્યાય જ ન આવે. કારણ પરમાત્મા જે છે એ જો કારણ બનતો હોય પર્યાયનું, આમ કારણ બનવા જતો હોય તો પર્યાય કોઈ દિવસ અશુદ્ધ થાય જ નહીં. એ તો અકારણ જ છે, એ પર્યાયનું કારણ બનવા જતો નથી, પણ પર્યાય એને કારણ બનાવે છે ત્યારે એનું નામ કારણ પરમાત્મા પડે છે, ત્યારે શુદ્ધતાનો જન્મ થાય છે. એવી આ અપૂર્વ વાત છે. આ છે ને આમ આ ડેલિકેટ વિષય છે, એને સમજાવવો જોઈએ બરાબર એકદમ, કે અંદરમાં આવી રીતે સ્વરૂપ પડ્યું જ છે મારું. કોઈ એમ કે અકારણ પરમાત્મા છે, 320મી ગાથામાં એમ કહે, એના પ્રવચનમાં આવે ને, આત્મા કારણ છે જ નહીં, આત્મા અકારણ છે. એ કે એ કારણની વાત તો નિયમસારની છે, ગુરુદેવ એમ કહે. અહીં તો ધ્યેયની ચર્ચા છે ભાઈ, અહીં તો કારણ કાર્યની કોઈ ચર્ચા નથી. એ તો મોક્ષ માર્ગ ને મોક્ષનું નિરૂપણ નિયમસારમાં આવ્યું છે ને, એટલે એ મોક્ષ માર્ગ ને મોક્ષનું કારણ કોણ, એના માટે કારણ પરમાત્માની ચર્ચા પદ્મ પ્રમલધારી દેવે નિયમસારમાં ઉપાડી છે. અહીં તો ધ્યેયની ચર્ચા છે કે સમયસારમાં, ધ્યેયમાં કારણ એ નહીં કે કાંઈ, એટલે કે એ કંઈ કારણ બનવા જતો નથી. ધ્યેય તો ધ્યેય જ છે, અખંડ છે, શાશ્વત છે, એકરૂપ છે, ધ્રુવ છે, ચૈતન્યમય છે, અતિન્દ્રિય મહાપદાર્થ છે, અચળ છે, નિરાલંબી છે, જ્ઞાનાત્મક દર્શનભૂત છે, એ તો એવો ને એવો છે. પણ આ પર્યાયમાં અશુદ્ધતા છે તો પર્યાયને એમ થાય છે કે મારે શુદ્ધ થવા માટે મારી પાસે આ મારો જ પિતા અહીંયા બેઠો છે અને હું આ બાર રખડું એ કેવી રીતે ચાલે? એ એને કારણ બનાવવા જાય છે, એને કારણ બનાવે છે, ત્યાં કાર્ય પ્રગટ થઈ જાય છે. એ અપેક્ષાએ એને કારણ પરમાત્મા કીધો છે. એમ અહીંયા બધું અંદરમાં પડ્યું છે, અંદરમાં કોઈ સત્વ કાંઈ બહાર છે જ નહીં. એક અશુદ્ધતા છે એ પરદ્રવ્યના સંગે આવે છે, શુદ્ધતા પ્રગટ થવાની છે એનું કારણ પણ અંદરમાં પડ્યું છે. શુદ્ધતા પ્રગટ થાય એનું કારણ પણ અંદરમાં છે અને પર્યાય પ્રગટ થવાનું સત્વ પણ અંદરમાં પડ્યું છે. બહાર કાંઈ છે નહીં, પર્યાયમાંય પર્યાયનું કાંઈ નથી તો પરમાં તો ક્યાંથી હોય? પર્યાયમાં પર્યાયનું કાંઈ નથી એમ કે ને, પર્યાય કરતા, પર્યાય કર્મ, પર્યાય કરણ, પર્યાય સંપ્રદાન, પર્યાય પ્રદાન, પર્યાય અધિકરણ, નિરપેક્ષ પર્યાય, કે પર્યાયની શુદ્ધતાનું કારણ એ પર્યાય છે એમ કે, ત્યાં પર્યાયની નિરપેક્ષતા સિદ્ધ કરવી છે. એટલા માટે એને કરતા કર્મ, કરણ, સંપ્રદાન, અપદાન, અધિકરણ કહી
અને પર્યાયનું સતપણું બતાવ્યું છે. પર્યાયના સટકારક એમાં જ છે એમ બતાવ્યું છે. એ પર્યાયની નિરપેક્ષતા સિદ્ધ કરવા માટે છે, દ્રવ્ય સિદ્ધ કરવા માટે નથી. પણ પર્યાયની નિરપેક્ષતા આવી સિદ્ધ જેને ખ્યાલમાં આવી જાય એની દ્રષ્ટિ દ્રવ્ય ઉપર જાય છે, એટલે પર્યાયની નિરપેક્ષતાની ચર્ચા છે. એનો મતલબ એવો નથી કે એ પર્યાયમાંથી કાંઈ પર્યાયમાં શુદ્ધતા આવી જાય છે. પર્યાયમાં એવો કોઈ એક સમયની પર્યાયમાં ક્યાં ભંડાર ભૈરો શુદ્ધતાનો કે ત્યાંથી શુદ્ધતા આવે? પર્યાયથી પર્યાયમાં શુદ્ધતા થાય છે એમ કહેવા માગે છે. એ શુદ્ધતાનો જન્મ, એનો પ્રસવ તો અંદરથી થયો છે. અહીંથી પર્યાય કાંઈ પર્યાયમાંથી નથી આવતી, પર્યાય તો પર્યાયથી થઈ છે. પર્યાયનો કરતા પર્યાય એટલે કે હું અકર્તા છું એમ, પર્યાયનું કારણ પર્યાય એટલે કે હું અકારણ છું એમ, પર્યાયનું કર્મ પર્યાય એટલે કે મારું કર્મ એ બનતું નથી એમ એમ કરીને પર્યાયનું સતપણું બતાવ્યું છે. પર્યાયની નિરપેક્ષતા બતાવી છે કે એકવાર તું પર્યાયને નિરપેક્ષ જો તો પર્યાય દ્રષ્ટિ તારી છૂટી જશે અને દ્રવ્ય દ્રષ્ટિ થઈ જશે, કે પર્યાય આવી જ પ્રગટે છે, મારે એને નથી જોવી, હું તો શુદ્ધ ત્રિકાળી દ્રવ્યને જોઉં. એટલા માટે પર્યાયની નિરપેક્ષતાની ચર્ચા આવે છે. તો પછી એનો મતલબ એવો નથી કે એ પર્યાયમાંથી કાંઈ પર્યાયમાં આવ્યું છે, પર્યાયથી પર્યાયમાં થયું છે. બધું પર્યાયનું સત્વ જેટલું છે એનું સત પણ અંદરમાં ગુણમાં પડ્યું છે, અને એ ગુણમાંથી સતનો ઉત્પાદ છે. ઉત્પાદરૂપ ક્રિયા ગુણમાંથી થઈ છે, અને ઉત્પાદરૂપ ક્રિયા થઈ પછી પરિણમન થયું છે એ એના સટકારકથી થયું છે, અને એ સટકારકમાં કાંઈક ને કાંઈક નિમિત્ત નૈમિત્તિક સંબંધ લાગુ પડે છે. એક સમયમાં બે નિમિત્ત હોય છે, એક સમયમાં એક સમયની પર્યાયને. ધારો કે રાગ થયો તો રાગમાં કેવી રીતે બે નિમિત્ત પડે? તો કે એક તો 12માં ચારિત્રમોનો ઉદય, અને એક સ્વભાવથી ચ્યુત થયો. સ્વભાવથી ચ્યુત થાય તો જ માં જાય, સ્વભાવથી ચ્યુત ન થાય ને સ્વભાવમાં લાગી જાય તો ત્યાં ન જાય. અહીંયાથી છૂટો એક ઈ અને એક ત્યાં ગયો ઈ, બે પ્રકાર થયા. વિતરાગતા થાય તો અહીંયા અહમ કર્યું ઈ અને અહમ કર્યું ત્યાં, 12માં કર્મનો અનુદય થઈ ગયો. એ બે પ્રકાર થયા. પર્યાય સત પોતાથી થઈ છે, એ નિરપેક્ષ છે, પણ એ આવી છે અંદરથી, થઈ છે સ્વતંત્ર. કારણ પણ લીધું છે અને અકારણ પરમાત્માનું. આ આખી આમ સાયકલ ચાલે છે આખી. ત્રિકાળી દ્રવ્ય એના ગુણ એની કારણસૂત પર્યાય અને કાર્ય, ત્રિકાળી દ્રવ્ય એના ગુણ એની કારણસૂત પર્યાય અને કાર્ય, આમ સાયકલ ચાલ્યા કરે છે. જે આવો સ્વીકાર નથી કરતો એને પર્યાયમાં શુદ્ધતા આવે છે. તો આ શુદ્ધતા આવી એટલે એમ કહેવાય કે 12માં ઉદય નિમિત્ત છે. નિમિત્ત શું કરે એમાં? કાંઈ કર્મનો ઉદય કાંઈ કરી શકે પર્યાયને? એ કાંઈ ન કરી શકે, એ તો પ્રથક છે. આને જોર આવે તો ઓલું તો ક્યાંય ચાલ્યું જાય કર્મ બર્મ તો. એ તો અહીંયા અશુદ્ધતા પ્રગટ થઈ એટલે કીધું એને કે આમ નિમિત્ત છે એમ. એની યાર સંબંધ શું? એને સંબંધ તો અહીંયા જ ચાલે છે. અહીંયા નથી જોતો તો અશુદ્ધતા, અહીંયા જોવે છે તો શુદ્ધતા. બસ આટલું જ છે એનું સર્કલ. આ દ્રવ્ય એના ગુણમાંથી ઉત્પાદ, એ ઉત્પાદ થઈને એણે અહમ કરીને કારણસૂત પર્યાયને કારણ બનાવ્યું. કારણસૂત પર્યાયને એકલાને કારણ નથી બનાવતું, પર્યાય આખા દ્રવ્યમાં અહમ કરે છે. દ્રવ્યમાં અહમ કરે છે ત્યારે કારણ પણ ત્યાં પડ્યું છે એટલે એમ કહેવામાં આવે છે કે આ એને કાર્ય અહીંથી થયું એમ. બાકી એ કાંઈ એકલી ખંડ કરીને એમાં અહમ કરે તો એ અનુભવ ન થાય, તો ખંડ થઈ ગયું આખું દ્રવ્ય. અખંડના લક્ષે અખંડતા પર્યાયમાં પ્રગટ થાય એવી આ અદ્ભુતથી અદ્ભુત અપૂર્વ ગાથા છે. જ્ઞાનાત્મક, દર્શનભૂત, અતિન્દ્રિય મહાપદાર્થ, અચળ અને નિરાલંબી છે. એ કેવું જ્ઞાનાત્મક પણ હું તો કે અંદરમાં પડ્યું છે, દર્શનભૂત પણ હું તો કે અંદરમાં છે, અતિન્દ્રિય મહાપદાર્થ પણ હું અંદરમાં છે, અચળ પણ હું અંદરમાં છે, નિરાલંબી પણ હું અંદરમાં છે. એ બધું ગુણોમાં પડ્યું છે અને બધું એનું કારણ પણ પડ્યું છે એના અંદરની ધ્રુવત્વમાં. હવે એ પદાર્થ પ્રગટ થયો અને જ્યાં એણે અવલંબન લીધું ત્યાં શુદ્ધતા પ્રગટ થઈ. અને એ પર્યાય આમ જ ચાલ્યા કરે છે, આમ જ ચાલ્યા. એ આમ જાતી જ નથી ક્યારેય. એ તો એને ભ્રમણા થઈ ગઈ છે કે હું પરને જોઉં છું, આને નથી જોતો. આવું હોવા છતાં સ્વીકાર નથી કરતો ને એનું નામ એ પરસન્મુખ થયો એમ કહેવાય. પરસન્મુખ બનમુખ કાંઈ થતું જ નથી. પર્યાય પર્યાય જેની હોય એની સન્મુખતા ન કરે તો એને પર્યાય જ ન કહેવાય. એની સન્મુખતા પૂર્વક જ વર્તે છે, એ માનતો નથી. એ મોટામાં મોટો પ્રશ્ન, ક્વેશ્ચન માર્ક એવડો મોટો છે માનવાનો. બીજું કાંઈ બનાવ બહેનો નથી ખરેખર. એની શુદ્ધતામાં કાંઈ ફેર નથી. અશુદ્ધતા સમયવર્તી કહેવામાં આવે છે.
સ્વીકાર નથી કર્યો એટલે અશુદ્ધતા કહેવામાં આવે છે. જ્ઞાન અશુદ્ધ થાય ક્યારે? જ્ઞાન અશુદ્ધ થાય તો એ કોઈ દિવસ શુદ્ધ થઈ શકે? જ્ઞાન કોઈ અજ્ઞાન નામનો પદાર્થ છે જગતમાં? તો પદાર્થ જ નથી જગતમાં. જ્ઞાન તો જ્ઞાયકની સન્મુખતાવાળું નિરંતર અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવમાં આવી જ રહ્યો છે. એ જ્ઞાન પ્રગટ થઈને અહીંયા થઈને જ વ્યય થાય છે, અહીંયા ઉત્પાદ ધ્રુવને પ્રસિદ્ધ કરીને જ વ્યય થાય છે. પછી માની લઈએ એટલી વાર છે, એ માનવા માંડે આવા સ્વભાવને. આવા પાંચ વિશેષણ કઈ? જ્ઞાનાત્મક, દર્શનભૂત, અતિન્દ્રિય, મહાપદાર્થ, અચળ ને નિરાલંબી છે. એવા પાંચ વિશેષણ વાળો પણ હું નહીં, હું તો એક વસ્તુ માત્ર છું. એમ જ્યાં એનું અહમ ત્યાં થાય, ત્યાં કારણ પણ હું મળી અને સમ્યક દર્શનની પર્યાયનો ઉત્પાદ થઈ જાય. અને એ સમ્યક દર્શનની ઉત્પાદ થયો તો એ અંદરથી ગુણમાંથી ઉત્પાદનું ષટકારક રૂપ, ઉત્પાદરૂપ ક્રિયાનું પરિણમન થયું ઉત્પાદરૂપ. અને એ ષટકારકનું પરિણમન શુદ્ધ રૂપે સ્વતંત્ર થયું અને એણે અવલંબન દ્રવ્યનું લીધું અને એમાં કારણ પણ હું એને કારણ પર્યાયમાંથી મળ્યું. આખી વ્યવસ્થા આવી રીતે રહેલી છે. આમ જ ચાલે છે અનાદિથી. એને એમ જામ ચાલે છે, એમ ચાલતું જ નથી. સ્વીકાર નથી આવતો. સ્વીકાર કેમ નથી આવતો? મહિમા નથી આવતો સ્વભાવનો, સ્વરૂપનો મહિમા નથી આવતો કે મારા સ્વભાવમાં કાંઈ થયું જ નથી. એવા સ્વભાવનું બહુમાન નથી આવતું અંદરથી. એ બહુમાન અંદરથી આવે ને કે ઓહો, જાજવલિયામાં મૂર્તિ હું છું આવી, મારે નિમિત્તની કાંઈ જરૂર જ નથી, મારા ઉપાદાનમાં જ એક ત્રિકાળ ઉપાદાન ને ક્ષણિક ઉપાદાન પડ્યા છે, મારે કોની જરૂર છે, એમ વિચારે ચડે જ્ઞાન ને સ્વભાવનો બહુમાન આવે, મહિમા આવે, તો અલ્પકાળમાં એને કાર્યની પ્રગટતા થાય થાય ને થાય જ. કાર્યની પ્રગટતા તો વાત કહેવામાં આવે, કાર્યની પ્રગટતા માટે જ માત્ર આ નથી કરવાનું હતું, એને તો સ્વભાવનો પોતે આવો છે એવો મહિમા જ આવ્યા કરે છે. અને ત્યાં એવી પર્યાયનો સ્વકાળ હોય તો પ્રગટ થઈ જાય છે. આવી મૂળ ગાથા છે, આવી 192 ગાથા અપૂર્વથી અપૂર્વ છે. એ થોડી આપણે આમાં પછી આગળ એનું લઈ લેશું આવતા રવિવારે. આવી મોક્ષાર્થી સર્વ મોક્ષાર્થી જીવો આવી ગાથા સમજી પોતાના શુદ્ધરૂપી પરિણમે એવી મંગલમાં.